जय माता जी। राम राम सीताराम। महाभारतवासी उद्योग पर्व अध्याय अतरमो। आ बधी वात हूँ पांडवोने कहूँ, युधिष्ठिर जाणशे के तू एमनो मोटो भाई से, तो ते तारी साथे पूज्य भावथी वर्तीने राज्यसन पण तारो ज अभिषेक करावानो स्वीकार करशे। समसत आर्यवर्तना विशाळ साम्राज्यनो तू स्वामी बनीश। हूँ मारा पोताना हाथे तारो हस्तिनापुरना सिंहासनो अभिषेक करीश। युधिष्ठिर युवराज पदे रहेशे अने राजधर्म अनुसार तारा माथे सामर ढोळशे महाबली भीमसेन। तारी पासळ राजछत्र धरी उभो रहेशे अने धनुर्धर अर्जुन तारो सारथी बनीने रथ हाँकशे। सहदेव नकुल द्रौपदीना पांच पुत्र अभिमन्यु राजा विराट महाराज द्रुपद धृष्टद्युम्न शिखंडी तथा विष्णु वृष्णि अंधक अने भोजवंश बधाज योद्धाओ तारी आज्ञाने अनुसरशे। तू भारतनो चक्रवर्ती सम्राट बनीश, हूँ पण तने अनुसरीश। भारतना सर्व पार्थिवो तारी प्रभुसना स्वीकार से। समग्र विश्व में तारी सामे जजुमवा हाम भीड़े एवो कोई सम्राट नहीं रहे। तारो आ यश समग्र भूतल में व्यापी रहे। तारी अने तारा भाइयोनी धाक थी समग्र कुरु जंगल प्रदेश निष्ठक बन से। तेथी तू शांतिपूर्वक धैर्य धर्म कार्य करी परम गति प्राप्त करीस। आजे तू मारी साथे पांडवों ने शिविर में साल, हूँ पांडवों ने तारो परिचय कराव। श्रीकृष्ण ने बात सांभळी कर्ण सीते दत्त सीते सांभळतो हतो। दीर्घ निवास निश्वास नाखीने ते बोल्यो, हे माधव तमे मारा हितनी वाणी वधो छो, मने तमारा उपर पूर्ण विश्वास छे। परंतु अत्यार सुधी हूँ सारथी अधिरथ अने राधानो पुत्र गणायो छुं। सुतपुत्र होवाना कारणे मैं घणुं सहन कर्युं छे। मने विधा प्राप्त करवामां पण बाधा आवी छे। पांचालीना स्वयंवरमां समये पण मारे अपमान सहन करवुं पड्युं छे। मारी आवी हीन दशामां मात्र दुर्योधन ज मने सहाय करी से। सामान्य सुतपुत्र माथी मने अंग देश नो सापरण्य नो राजा बनाव्यो छे। हवे मारथी तेने द्रोह सी रीते थाय, वड़ी मारा बळ उपर भरोसो राखीने जते युद्ध करवा उद्यम थयो छे। तेने सेली घड़िए अमारथी शेख केम देखाय, जो तेम करूँ तो दुर्योधन नी सी गति थाय। मने सागरनी सीमा सुधी समग्र पृथ्वीनु राज्य मळे तो पण मारथी तेनी उपकार सी रीते भूली शकाय। हूँ मारूँ तन मन धन राजा दुर्योधन ने ज सोंपी चूक्यो छुं। हवे जो हूँ पांडवोना पक्षमां फरी बेसूँ तो मारी भारे अपकीर्ति थाय। लोको कहे के कर्ण पांडवोनी धाकथी डरीने तेमना पक्षमां भळी गयो, तेने मृत्युनो डर लाग्यो। मारा उज्ज्वल चरित्र उपर आवुं कुटुं कलंक लागे ते सी रीते सहन कर। आखी पृथ्वीना राज्य करता उज्ज्वल चरित्र ज वधारे मूल्यवान छे। केशव शुं तमे आ जाणता नथी? तो हे कृष्ण, आ बधुं जे तमे कहो छो ते मारा माटे ज कहो छो। हूँ तमारुं वचन मागूँ छू के तमे आ वात छुपी राखजो, पांडवोने कहता नहीं। जो पांडवोने जाणवामां आवशे के हूँ तेमनो मोटो भाई छूँ तो युधिष्ठिर एटलो बधो धर्मनिष्ठ छे के ते कोई काळे राज्य ग्रहण करशे नहीं। आखू साम्राज्य मने ज सोंपी देशे। जो एम थाय तो मारे आ साम्राज्य दुर्योधनने आपी देवुं पड़े। एटला बधा तेना मारा उपर उपकार छे। आ जन्म में तो
તો હું તેના ઉપકારમાંથી છૂટી શકું તેમ નથી। તમે જો આ સત્ય ઘટના પાંડવોને કહેશો તો એક બીજું પણ દુષ્પરિણામ આવશે। તેઓ મારી સાથે યુદ્ધ જ નહીં કરે, મારા ઉપર તેમનો હાથ ઉપડશે જ નહીં। યુદ્ધમાં મારી સામે આવતા જ લોહીની સગાઈના કારણે તેઓ ઢીલા પડી જશે। મને હરાવ્યા વિના તેમને રાજ્ય સંપદ સાંપડવાનું નથી। તેથી હે કૃષ્ણ, હું તમને વિનંતીપૂર્વક કર કરીને કહું છું કે તમે આ વાત પાંડવોને કહેશો નહીં। હવે તો તેમની હાર પણ મારાથી સહન થાય તેમ નથી। જોકે તેઓ અસાધારણ બળવાન, બળવાળા અને અજય છે। આપના જેવા વિષણ અને સતુર રાજનીતિજ્ઞ તેમની પડખે છે, એટલે તેમને કોઈ કાળે પરાજય થવાનો નથી। તેમને મારા જેવાની સહાયની પણ આવશ્યકતા નથી। આટલું બોલી કર્ણ મૌન ધારણ કર્યું। શ્રી કૃષ્ણ સમજી ગયા કે કર્ણ રાજ્ય વૈભવના લોભથી વશ થાય તેમ નથી, એટલે તેમણે છેલ્લે પાંસો ફેંક્યો। કર્ણની આંખો સામે જોઈ તેઓ ધીમેથી બોલ્યા, કર્ણ તું હજુ પૂરો વિચાર કરી લે, તું રાજ્ય વૈભવ ઉપરાંત રાજ્ય લક્ષ્મીનો પણ સ્વામી બનીશ। પરમ સુંદરી દ્રૌપદી તેના પાંચ પતિઓ ઉપરાંત તને છઠ્ઠો ભર્તા ગણી પત્ની પેઠે તારો સ્વીકાર કરશે। ભાઈ કર્ણ, તું પાંડવો સાથે વયસ્થા વિરોધ છોડી દે, માત્ર તારા અજ્ઞાત જન્મના લીધે વિરોધ કરવો ઉચિત નથી। કર્ણ દ્રઢતાપૂર્વક બોલ્યો, હે કૃષ્ણ, મને રાજ્યનો લોભ નથી, મને સામાન્ય સુતપુત્રમાંથી અંગ દેશનો રાજા તો દુર્યોધન બનાવ્યો જશે, તેટલાથી મને સંતોષ છે। પર નારી પ્રત્યે મને કોઈ આકર્ષણ નથી, મારા માતાએ, કારણ કે કર્ણ ભગવાન તો પણ લડે એમ નહોતો, એને ભગવાન તો પણ લડે એમ નહોતો ને ભગવાનને ખબર હતી, પણ ભગવાન એવા હેટુ કરતો હતો કે કર્ણને, કર્ણ અર્જુન એને, કર્ણ અર્જુનને મારે નહીં, એટલે એનો પક્ષ પાકો કરતો હતો, કે ભગવાનનો પાકો કરતો હતો કે ભાઈ કર્ણ હે અર્જુન ઉપર કોઈ દી બાણ ન, અમુક બાણ ન ચલાવી શકે, એની પાસે અશસ્ત્ર બાણ હતું ના, કર્ણ ઉપર નો, કર્ણ કોઈ દી અર્જુન ઉપર ન હલાવે, ન હલાવે એટલે પાંડવું મરે, કારણ કે પાંડવું મરે તો ભેરું ભગવાનને મરવું પડે, એ હલવાણ હતો, સદૈવ માગેલું હતું કે એકમાંથી અનેક થયો। એકવાર સદૈવ તાર કૃષ્ણ ભગવાનને માગ્યું કે તારે એકમાંથી અનેક નહીં થવું, તો સદૈવ કે કાંઈ વાંધો નહીં, કે તારે કોઈ દી જોશ ન જોવા પૂછ્યા વગર, તો સદૈવ કે એ વાંધો નહીં, મને કોઈ પૂછે તો જ હું જોશ જોઈ કે, કારણ કે ત્રણ લોકનો ત્રિકાળ જ્ઞાની હતો એટલે થયું થવાનું કહે દી, એટલે ભગવાન એમાં બેમાં બાંધવા ગયો, એટલે પછી સદૈવે કીધું કે તો તમારે મને એક વચન આપવું પડે, બંધાવવું પડે, તો ભગવાન કે બરોબર છે બંધાઈએ, તો પાંચ પાંડવમાંથી એક પાંડવ મરે ને તોય તારે ભેરું મરવું પડે, એટલે ભગવાન એ ગલાણો હરખો હલવાણો, સદૈવ માંગ્યું પાંચમાં એક મરે એટલે તારે મરવા, એટલે પાંડવને કોઈથી મરવા જ ન દયા, અને મરવા દે તો એ ભેરો મરેતા થાય, એટલે એને ખબર જ હતી, એટલે પાછા ફેંકતો હતો, પણ કે જો અર્જુનમાંથી અમુક શક્તિ મારી ને અર્જુન મેર્યો તો આપણે લવાસો ભરવાનો અર્જુન ભેરો, એટલે ભગવાન એવા હાટું પાંડવનો પક્ષ લેતો હતો, પણ એ મહાન તપસ્વી હતા, અને કર્ણ પણ મહાન મહારથી હતો, એ કંઈ લોભ રાજ કે હીરા મોતી કે સ્ત્રીથી કાંઈ લોભાયો નહોતો, એને ખબર જ હતા કે આંભું મોત છે, પણ કે મોતમાં વહી જવું, આપણે કાંઈ જોતું નથી, આ રાજ છે એ જો કદાચ ધર્મરાજા મણી આપે જ મારે દુર્યોધનને દેવું પડે, અને દુર્યોધનને જો આ રાજ દા તો અધર્મ થાય, એટલે એને કીધું હતું કે એથી તો મરવું સારું, એટલે કર્ણ જેવા તો મહારથી પણ ન થાય, દેવ માતાજી।